गुड मॉर्निंग स्टूडेंट्स, आई होप सो आप सब लोग घर पे सुरक्षित होंगे और सेफ होंगे। एग्जाम खत्म हो गई और आप सब ने अच्छे से एग्जाम लिखी और दिवाली भी गई, सब ने न्यू ईयर सेलिब्रेशन किया घर पे बैठ के, तो आप सब ने एंजॉय कर रहे हो घर पे। तो अब हम सेकंड सेमेस्टर शुरू कर रहे हैं और वो सेकंड सेमेस्टर में लेसन नंबर 8 आज हम समझेंगे। तो लेसन 8 जो सेकंड सेमेस्टर में पत्र लिखवानी मजा। अब आप सोच रहे होंगे कि पत्र लिखवानी मजा, तो वो पत्र लिखवानी मजा क्या रे आवे। तो अभी ऐसा समय हो गया है कि इंटरनेट मोबाइल जब चाहे तब जिसको भी कॉल करो और दबाओ और उससे बात करो, और जब मन हो तब हम उससे बात कर सकते हैं, उसका वीडियो करके हम उसको देख भी सकते हैं। तो इस ज़माने में हम ये पत्र कैसे लिखना है वो थोड़ा सुन के भी आपको ऐसा लगेगा कि ये कौन आज पत्र लिखता है ये ज़माने में, जो इंटरनेट के युग में जो मोबाइल, आज सबके पास मोबाइल है, जब चाहे तब किया वीडियो कॉलिंग और सबका फेस देखा और सब हालचाल पूछ लिया। तो ये समय में हम कैसे पत्र लिखे और क्या लिखे, तो ये थोड़ा आपको डाउट भी रहेगा और ऐसा सोच रहे होंगे। तो पत्र लिखवानी मजा तो आपने जोइए, तो पत्र लिखवानी मजा आखी अलग छे। एक केम के ज्यारे आपने कोई विषय पत्र लिखता होइए त्यारे आपने ये पत्र लिखवा माटे आपने इन्हें 10 वक्त आपने इन्हें विचारवू पड़े अने इन्हें विषय आपने विचारी जी कि एना में कई सारी बाबत है ये आपने लखी है जी। जेम के आपने अपना मित्र ने पत्र लिखता होइए तो त्यारे ए मित्र विषय आपने पहले विचारी जी कि ए मित्र विषय आपने कई सारी बाबतो लखसी अने कई एने जे आपने अनुकूल नथी अने एने पण जे बराबर अनुकूल नथी ए बाबतो पण आपने एने मां लखीए छीए। એ બાબતો લખવા માટે આપણે એના વિશે વિચારશું અને એ આપણે કઈ રીતે પત્ર લખશું, જે ભલે અત્યારે ઇન્ટરનેટનો જમાનો છે પણ છતાંય પણ આપણે જો પત્ર લખીએ તો જ આપણે સમજાય છે કે પત્ર જમાનામાં કઈ રીતે લખવો જોઈએ અને એ આપણે લખી અને સમજવું પણ જોઈએ। જેમ કે આપણે એક્ઝામમાં તો બધા પત્રો લખીએ જ છે કે, પણ એ આપણે લર્ન કરી અને જે પછી આપણે એને કોપી મારીએ છીએ, પણ જ્યારે આપણે ઓન લખવું હોય કોઈ પણ વિષય, કોઈને આપણે દિલથી જ્યારે પત્ર લખવું હોય ત્યારે આપણે કઈ રીતે એને પત્ર લખશું એ આપણે સમજશું કે એ આ લેસનમાં કઈ રીતે સમજાવવામાં આવ્યું છે। તો આજે આ પત્ર લખવામાં એની એક સિસ્ટમ કઈ રીતે સમજાય છે, એ કઈ રીતે પત્ર લખવાનો છે, કઈ રીતે પેરેગ્રાફ અને કયા અક્ષરે અને કેવી રીતે લખવાનું છે એ બધું આ લેસનમાં સમજાવવામાં આવે છે। તો આપણે આ લેસન સમજશું। અબ હમ દેખેંગે લેસન નંબર 8 પત્ર લખવાની મજા। લેસન રીડ કરેંગે ઓર ઉસકે સાથ હમ સમજતે ભી જાયેંગે। લેસન 8 પત્ર લખવાની મજા। ઈશ્વર પરમાર રાઇટર ને, જો ઈશ્વર પરમાર હે ઉસને લિખા હે। यहाँ पर देखो कि एक पेन है और पेज जो इसमें पत्र लिखने के लिए वो अपने पेन से लिखने की कोशिश कर रहे हैं और लिख रहे हैं। मारू नाम रेशमा किरीटभाई चौहान, गांव करमपुर। हमारा गांव ना पादरमा एक वडलो छे, वडलाणी पासे ज हमारी निसार छे। हमारा वर्ग शिक्षक अशोकभाई सोमपुरा छे, તેઓ અમને ખૂબ પ્રેમથી ભણાવે, હસતા હસતા શીખવે। તો એ મારું નામ રેશમા કિરીટભાઈ ચૌહાણ, રેશમા કિરીટભાઈ ચૌહાણ જો પત્ર લિખ રહી હે વો ગામ કરમપુર, જો ગામ કા નામ કરમપુર યાદ રખના। અમારા ગામના પાદરમાં એક વડલો છે, પાદર મતલબ કે જબ ગામ હોતા હે तो वो गांव के पूरा सीन, जो पूरा एंड बोलते हैं ना हम, कि एक गांव होता है और वो गांव के एकदम एंड तक जो वहाँ जाता है उसको
बोलते हैं फादर। एक वडलो वडलो वडलानी पासे जो हमारी निसार छे। वड का जो पेड़ है तो पेड़ एनी पासे हमारी निसार छे। तो ये वडलानो जो वृक्ष छे एनी बाजू में हमारी जे निसार स्कूल छे अमारा वर्ग शिक्षक अशोकभाई शामपुरा छे। एना वर्ग शिक्षक એટલે કે ક્લાસ ટીચર નું નામ છે અશોકભાઈ શામપુરા। તેઓ અમને ખૂબ પ્રેમથી ભણાવે, હસતા હસતા શીખવે, હસતા હસાવતા શીખવે, મતલબ કે એને બહુ જ સારી રીતે પ્રેમથી અને હસતા હસાવતા હંમેશા પ્રેમથી અને ખુશ રહીને એને શીખવે છે, ભણાવતા। ધમકાવે કે મારે નહીં, નિશાળમાં અમને મજા પડે, અમારા સાહેબ અમને વર્ગમાં જ બહાલ કરે એવું નહીં, વર્ગની બહાર કે રિસેસમાં અમારી સાથે વાતો કરે, નિશાળની બહાર મળી જાય તો મજામાં એમ કહીને હાથ ઊંચો કરે। તો એ અશોકભાઈ શામપુરાની વાત કરે છે કે એનો સ્વભાવ કેવો છે અને એના વિશે વાત કરવામાં આવી છે કે અશોકભાઈ શામપુરા જો એમના ક્લાસ ટીચર છે અને એ ક્લાસ ટીચર જો કઈ રીતે એમના સાથેનું વર્તન કે એમને ક્યારે હસાવતા મતલબ હસતા હસતા એમને ભણાવે છે, ક્યારે એમને ધમકાવતા પણ નથી અને એ નિશાળમાં અમને મજા પડે અને અમારા સાથે સાહેબ અને વર્ગમાં જ બહાર કરે એવું નહીં, વર્ગની બહાર કે રિસેસમાં પણ અમારી સાથે વાતો કરે, મતલબ કે વર્ગમાં તો એને પ્રેમથી ભણાવે છે બધા બાળકોને સાથે સાથે, પણ વર્ગની બહાર પણ એ જ બાળકો સાથે એમને એટલો જ પ્રેમ છે અને એટલો જ લગાવ છે। તો એ જ્યારે પણ એમની સાથે વાતો પણ કરે છે અને જ્યારે પણ એ સ્કૂલની બહાર પણ જ્યારે મળે છે તો એમને પૂછે છે કે મજામાં, એ રીતે પૂછી અને બધાના હાલચાલ પણ એ લોકો પૂછી રહ્યા છે એમ કહીને હાથ ઊંચો કરે છે, મતલબ મજામાં કહી અને હાથ ઊંચો કરી અને એ પોતાના કામે લાગી જાય છે। આવા પ્રેમાળ શિક્ષક પાસે જૂન મહિનાથી ભણતા ભણતા ક્યારે ઓક્ટોબર મહિનો આવી ગયો તેની ખબર પણ ન પડી, મતલબ કે જ્યારે જૂન મહિનો ચાલુ થયો ત્યારે એમ લાગ્યું કે આ નવા શિક્ષક અને નવી શાળા, ત્યારે એવી રીતે થતું હોય કે આ શિક્ષક જોડે આપણે કઈ રીતે ભણશું અને એમ કરતાં કરતાં જો જૂન મહિનોથી લઈ અને ઓક્ટોબર મહિનાની જે સફર હતી એ ક્યારે ખબર પડી નહીં કે એ મહિના કેમ ચાલ્યા ગયા। તો એની વાત કરે છે કે એ લોકો સાથે પ્રેમાળથી રહેતા હતા, ખબર જ ન પડી, વેકેશન જાહેર થયું, અમે બધા જ રાજી થતા નિશાળેથી ઘર તરફ જતા હતા, મતલબ જ્યારે વેકેશનની જાહેરાત થાય ત્યારે એ જે છેલ્લો દિવસ હોય એ તમને પણ યાદ હશે કે જ્યારે સ્કૂલમાં બેઠા હોઈએ અને એમ કહેવાય કે હવે બસ કાલથી તમારું વેકેશન છે અને આટલા દિવસની રજા, તો એ સાંભળી અને મનમાં કેટલા બધા વિચારો આવતા હોય કે હવે આપણે વેકેશનમાં આ ગેમ રમશું, હવે આપણે વેકેશનમાં અહીંયા ફરવા જશું, નાનીના ઘરે જશું, મામાના ઘરે જશું, કે એ બધીની જ્યારે મોજ હોય ત્યારે એ મનમાં જે વિચારો ચાલતા હોય એ જ વાત આ લોકોને પણ એ ખુશ હતા અને એમના મનમાં પણ એમ ચાલતું હતું કે હવે અમે પણ વેકેશન પડી ગયું છે। તો વેકેશન જાહેર થયું અને અમે બધા રાજી થતા, રાજી મતલબ ખુશ થતા જ નિશાળેથી ઘર તરફ જતા હતા, મતલબ સબ લોગ બાતે કર કર કે જો ઘરની તરફ નીકળતા, ત્યાં જ પાછળથી જ આવતા અશોકભાઈ અમારી સાથે થઈ ગયા, મતલબ કે એના ક્લાસ ટીચર જે હતા અશોકભાઈ એ પણ એમની સાથે જે પાછળથી આવતા હતા પણ છતાં પણ સાથે બાળકો સાથે એ પણ સાથે ચાલવા માંડ્યા અને વડલાની છાયામાં અમારી વચ્ચે ઊભા અશોકભાઈ કહે, બાલ દોસ્તો વેકેશનમાં શું કરશો, મતલબ કે જ્યારે પણ એ વડલાની છાયા ઉપર બધા બાળકો ઊભા હતા ત્યારે અશોકભાઈ પણ એમની સાથે સાથે આવતા અને એમને પૂછ્યું કે બાલ દોસ્તો તમે વેકેશનમાં શું કરી રહ્યા છો, કે જ્યારે તમે છુટ્ટીઓ પડી ત્યારે જ તમે મનમાં વિચારી લીધું હશે કે અમે આ વેકેશનમાં આ કાર્ય કરશું। તો હવે એ જ્યારે એના વર્ગ શિક્ષક પૂછે છે ત્યારે બધા લોકો શું જવાબ આપે છે જોઈએ।
અમે કઈ નવા નવા કપડા પહેરીશું, ફરવા જઈશું અને દિવાળીની મીઠાઈઓ ખાઈને મોજ કરીશું. તો દિવાળી વેકેશન ની અંદર એ જ બધા કરે કે જે બધા નવા નવા કપડા પહેરી, મીઠાઈ ખાઈ, મોજ કરી અને બધા ફરવા જાય. નેક્સ્ટ પેજ જોઈએ આપણે કે એની અંદર ચિત્રની અંદર આપણે જોઈ રહ્યા છો કે અહીંયા બાળકો છે, અહીંયા જે એને પ્રાર્થના કરાવી રહ્યા છે એમના દીદી, અને એમના ક્લાસ ટીચર જે છે એ અશોકભાઈ શોપુરા, એ અહીંયા ઊભા રહ્યા છે. અહીંયા વર્ગ ક અને ત્યાં વર્ગ અ અને અહીંયા ઓફિસ. તો આ જે પ્રાર્થના ચાલુ છે અને અહીંયા અશોકભાઈ ઊભા છે. તો આ ચિત્ર તમે જોયું છે. આગળ આપણે જોઈએ યશ બોલ્યો, સાહેબ તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને નહીં ભૂલીએ હો. તો સાહેબને કહે છે કે સરને કે તમે તો ભૂલી જશો કેમ કે તમે તમારા ત્યાં ગામમાં જશો તો તમે બધા પોતાની સાથે મળશો તો તમે અમને યાદ નહીં કરો, અમે તમને નહીં ભૂલી. અશોકભાઈ કહે ના રે ના, તમને તો કંઈ ભૂલી જવાય, હું તમને બધાને પત્ર લખીશ. તો એટલે કે જ્યારે એ 21 દિવસનું વેકેશન પડે છે ત્યારે એ વેકેશનમાં તમે અમને ભૂલી જશો. તો એમ કહેતા અશોકભાઈને એમ થયું કે ના ના, હું તમને કઈ રીતે ભૂલું, હું તમને બધાને પત્ર લખીશ અને એ પત્ર. તો વસંત કહે સાહેબ પત્ર કેવી રીતે લખાય, અમને શીખવાડો ને. તો અશોકભાઈ કહે મારો પત્ર આવે તે વાંચજો, સમજાઈ જશે. ખરેખર અશોકભાઈએ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપાલીએ આપ્યો. અમારા વર્ગમાં મોટા ભાગના વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો અને આ રહ્યો એ પત્ર. તો અશોકભાઈ અને આ બાળકો વચ્ચે વાતો થઈ રહી છે અને એ વડલાની છાયા ઉપર ત્યારે વાતો કરે છે કે હવે વેકેશન મળી ગયું છે અને આ વેકેશનમાં હવે તમે બધા શું કરશો, અને એની પૂછપરછ થાય છે. ત્યારે અશોકભાઈને આ બાળકો કહે છે કે તમે તો અમે ભૂલી જશો. ત્યારે અશોકભાઈ કહે કે ના રે, હું તમને થોડી ભૂલીશ, હું તમને બધાને પત્ર લખીશ. ત્યારે વસંત કહે સાહેબ પત્ર કેવી રીતે લખાય. ત્યારે વસંતને એક પ્રશ્ન થયો છે કે પત્ર કઈ રીતે લખાય એ અમને સમજાવો. ત્યારે સાહેબે કહ્યું કે હું તમને જ્યારે પત્ર લખું ત્યારે એ પત્ર વાંચજો અને એને સમજો કે પત્ર કઈ સિસ્ટમથી લખાય છે, અને એ હું તમને એ પત્રમાં બધું લખીને સમજાવીશ. તો એ પત્ર જ્યારે આવે છે ત્યારે અશોકભાઈ કહે કે મારો પત્ર આવે તે વાંચજો અને સમજાઈ જશે. ખરેખર અશોકભાઈ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપાલીએ આપ્યો અને અમારા વર્ગના મોટા ભાગના વિદ્યાર્થીઓ પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો અને આ રહ્યો એ પત્ર. તો એ પત્ર એમને વારંવાર વાંચ્યો. હવે એ પત્રની અંદર શું છે કે એ પત્ર એને કઈ રીતે લખવાનું આપણને સમજાવ્યું છે એ આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈએ. કે આ પાર્ટમાં તમને અત્યાર સુધીમાં જે સમજાઈ ગયું હશે એ હવે આપણે નેક્સ્ટ પાર્ટમાં જોશું કે એ પત્રની અંદર આપણે શું લખ્યું છે અને કઈ રીતે એને સમજાવવામાં આવ્યું છે.